સમાચારો મેળવવા માટે GTV ગુજરાત મેસેજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરો। સુરતમાં બાઇક ચાલકને જબરજસ્તી બાઇકથી ઉતારી ટીઆરબી જવાન બેસી ગયો। યુવકની આજીજી કરતો રહ્યો વિડીયો વાયરલ। ટ્રાફિકમાં ફરજ બજાવતા ટીઆરબી જવાનોને વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સહારા દરવાજા પાસે ટીઆરબી જવાનો તો જાણ પોતે પોલીસ દાદા હોય તેવો રૂઆબ કરતો હોય એવું વિડીયોમાં દેખાય છે। એક વ્યક્તિને ટીઆરબી જવાને જબરજસ્તી બાઇકથી ઉતારી પોતે બાઇક પર બેસી જાય છે અને ચાલકને તેને આજીજી કરતો દેખાય છે। આ સમયે ત્યાં ટ્રાફિક પોલીસ હોય તેવું વિડીયોમાં દેખાતું નથી। ખરેખર ટીઆરબી જવાનની કામગીરી તો માત્ર ટ્રાફિક પોઈન્ટ તૈનાત રહી ટ્રાફિક જામ ના થાય તેના માટે ખાસ ધ્યાન આપવાનું હોય છે। તેના બદલે બ્રિજની નીચે બેસીને જાણે વાહન ચાલકોને ખોટી રીતે હેરાન પરેશાન કરતા હોય એવું દેખાઈ રહ્યું છે। અગાઉ પણ ટીઆરબીના જવાનો જન્મદિવસની રોડ પર ઉજવણી કરતા 9 ટીઆરબી જવાનોને સસ્પેન્ડ કરી દેવાયા હતા। ઉપરાંત અગાઉ તત્કાલીન પોલીસ કમિશનર રાઉન્ડ પર નીકળ્યા ત્યારે રસ્તા પર ટ્રાફિક જામ હતો અને ટીઆરબીના જવાનો ગપ્પા મારવા બેસી ગયા હતા, જેમાં પણ 6 ટીઆરબી જવાનોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે। 2 મહિના પહેલા ટીઆરબી જવાનો એસીબીના છટકામાં ભેરવાયા હતા। શાકભાજીની લારીવાળા પાસેથી હપ્તો માંગ્યો હતો। વિડીયો બાબતે પુષ્ટિ કરવા માટે અમે ટ્રાફિકના ડીસીપી પ્રશાંત સુંબેને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તેમણે મોબાઈલ કોલ રિસીવ કર્યો ન હતો, પરંતુ તેઓએ રજૂ કરેલા મેસેજ વાયરલ થયેલા છે, જે આ સાથે રજૂ કરીએ છીએ। GTV ગુજરાત મેસેજ માટે સૈયદ અરસલાન, સુરત।